દર્શક મિત્રો, ઇતિહાસ સર્જનારા એવા મહાપુરુષોના ભાવિ પેઢીના ઘડતરના પ્રેરણારૂપ બનેલા એવા સરદાર વલ્લભભાઈ પટેલને સૌ કોઈ જાણે. સરદાર વલ્લભભાઈ પટેલ એટલે રાજનૈતિક ઇતિહાસના વ્યક્તિત્વના વિરાટ હતા. એવા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે આજે હું તમને તેમના જીવનનો એક પ્રસંગ કહીશ. સરદાર અને ગાંધીજીનો પ્રેમાલાપ. સરદાર બહારથી ખૂબ કઠોર દેખાતા પણ અંદરથી તેટલા જ લાગણીશીલ હતા. એવા સરદાર વલ્લભભાઈ પટેલ ગાંધીજીની નાની નાની બાબતોનું પણ ખૂબ ધ્યાન રાખતા હતા. એવા જ્યારે ગાંધીજીને જેલવાસ થયો ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ એક પુત્ર પિતાની સેવા કરે તે રીતે ગાંધીજીની સેવા કરી હતી. એવા સરદાર વલ્લભભાઈ પટેલ ખૂબ મહત્ત્વના હતા. ગાંધીજીને બહાર સૂવાની આદત, તેથી ગાંધીજીને જેલવાસ દરમિયાન લોખંડનો ખાટલો આપવામાં આવ્યો હતો. તેને અંદર બહાર લઈ જવામાં ગાંધીજીને તકલીફ પડતી હતી. એ ગાંધીજીને તકલીફ પડતી હોવાથી ગાંધીજીએ જેલરને કહ્યું કે તમે મને ગળવા ખાટલાની સુવિધા કરી આપો. તે જેલર કહે કે એક કાથાના દોરીનો ખાટલો છે, તમે કહો તો તેમાં પાટી વિટાવીને આપું. તે ગાંધીજી કહે ના, તેમાં પાટીની કાંઈ જરૂરત નથી, હું તેમ ચાલશે મારે. તે ગાંધીજી તે પાછળથી સરદાર બોલ્યા કે ના, તમે તેમાં કાથીની દોરી કઢાવીને પાટી વિટાવી આપો. તે સરદાર કહે કે તે સારી. તે ગાંધીજી બોલ્યા કે ના, તેની કંઈ જરૂરત નથી. હું જ્યારે નાનો હતો ત્યારે મારા ઘરમાં પણ આવા કાથીની દોરીના અનેક ખાટલાઓ હતા. તેના પર મારા મમ્મી આદુ ઘસતા હતા. અને ગાંધીજી બીજું બોલ્યા કે આને સહેલાઈથી પણ સાફસૂફ કરી શકાય છે. આ વાત સાંભળી સરદાર બોલ્યા કે તમારા સાવ મુઠ્ઠી જેવા હાડકાં અને તેમાં તમે સૂશો તો તમારું શરીર પણ આદુની જેમ ઘસાઈ જશે અને ચામડી ચોંટી જશે. આ વાત સાંભળી ગાંધીજી હસી પડ્યા. અને આપણે હંમેશા આપણી સાથે રહેનારાઓ સાથે ક્યારેક મીઠો ઝઘડો પણ કરવો જ જોઈએ. મીઠા ઝઘડા કર્યા વગરનું જીવન સાવ શુષ્ક બની જાય છે. ઉતારેલો કઢી જેવો ચહેરો આપણે હંમેશા હસતો રાખવો જોઈએ. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.